સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ઓછા તેલમાં ખાઈ શકાય એવા નવો નાસ્તો, તો બટેટાના નવા ઢોકળા. તો આપણે આ ફરાળી તવા ઢોકળા બનાવીશું. એકદમ નીચેથી ક્રિસ્પી બનશે અને રૂ જેવા પોચા, સાથે ચટપટી ટેસ્ટી એવી ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં અડધો કપ સામો કે મોરૈયો એ મેં લીધો છે અને એમાં 1/4 કપ સાબુદાણા લેશું. 2 થી 3 પાણીથી સારી રીતે ધોઈ પાણી નિતારી દેશું. પાણી નિતારી એમાં 1/4 કપ જેટલું દહીં. દહીં અહીંયા બહુ ખાટું પણ નહીં, બહુ મોળું પણ નહીં, એવું લેવાનું છે. અને સાથે આપણે 1/4 કપ મેં પાણી લીધું છે, પણ અત્યારે આપણે 1/4 કપથી થોડું ઓછું પાણી હું ઉમેરી રહી છું. પછી આપણને જરૂર લાગે તો આપણે બેટર વાટીએ ત્યારે એમાં ઉમેરીશું. તો પહેલેથી વધારે પાણી ન ઉમેરાય એ ધ્યાન રાખજો. તો બચેલું જે પાણી છે એને આપણે પછી વાપરીશું. અને હવે આ મિશ્રણને આપણે ઢાંકી 15 મિનિટ, અને જો ટાઈમ હોય તમારા પાસે તો 1 કલાક જેવું તમારે એને પલાળવા દેવાનું. તો ઓછો ટાઈમ હોય તો 15 મિનિટ, અને ઝાઝો ટાઈમ હોય તો કલાક સુધી પણ તમે પલાળી શકો છો. તો મેં અહીંયા 30 મિનિટ જેવું પલાળ્યું અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. હવે આ મિશ્રણને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. સાથે 1 ઇંચ આદુના ટુકડા અને 2 થી 3 લીલા મરચાં, કે તીખાશ તમને જોવે એ રીતે મેં અહીંયા મોળા તીખા મિક્સ કર્યા છે. અને 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1 ટીસ્પૂનથી થોડું ઓછું એ રીતે મીઠું ઉમેરી અને આપણે બેટરને વાટી લેશું. તો જેવું ઢોસાનું બેટર હોય એવું વાટવાનું છે, તો હું પાણી વાપર્યા વગર વાટીશ. તો આ રીતે તમે જોઈ શકો છો મેં વાટી લીધું છે. હવે બેટરને એક બાઉલમાં કાઢી લેશું અને પાછું મિક્સર જારમાં આપણે જે બચ્યું છે એ પાણી ઉમેરી દેશું. તો આ રીતે સાબુદાણાના થોડા પીસીસ તમને દેખાશે એવું જ બેટર તમારું બનશે. તો બચેલું પાણી મેં મિક્સર જારમાં ઉમેરી એકવાર મિક્સરમાં ચર્ન કરી અને પાણી મેં ઉમેરી દીધું. તો બચેલું પાણી પણ મેં વાપરી લીધું. હવે એમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા અને 2 કાચા બટેટા. તો નાના બટેટા છે એટલે 2 લીધા છે, પણ જો મોટું હોય તો 1 જ લેવાનું. તો આ રીતે બટેટા આપણે ખમણી લઈશું. તો મોટી ખમણીથી પણ તમે ખમણી શકો છો. તો આ રીતે મેં નાની ખમણીથી બટેટા 2 નાના ખમણી લીધા. તો જો તમે કપથી મેજર કરો તો અડધો કપ જેટલું બટેટાનું ખમણ મેં ઉમેર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને તમે જોઈ શકો છો બેટર કેવું છે, તો પાણી વધારે ન વપરાઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું. હવે આ બેટરમાંથી 4 તવા ઢોકળા બનશે. તો 1 તવા ઢોકળાનું બેટર આ રીતે એક બાઉલમાં તમારે લઈ લેવાનું. તો અહીંયા 2.5 મોટા ચમચા જેટલું મેં કાઢી લીધું. એમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઇનોના જગ્યાએ તમે 1 ચપટી જેટલા ખાવાના સોડા પણ વાપરી શકો છો. હવે તવા ઢોકળા બનાવવા માટે એક પેન લેશું અને એમાં 1 ટીસ્પૂનથી થોડું ઓછું મેં તેલ ઉમેર્યું છે અને એમાં 1/2 ટીસ્પૂન જીરું, જીરાને થોડું આ રીતે કલર બદલાવા દઈશું અને 1/2 ટીસ્પૂન જેટલા તલ ઉમેરીશું. ફરાળમાં જો તમે તલ ન ખાતા હોય તો અહીંયા તમારે તલ નહીં ઉમેરવાના. અમે ખાઈએ એટલા માટે મેં ઉમેર્યા છે. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ઇનો ફ્રૂટ સોલ્ટવાળું જે બેટર છે એ મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો કરી અને ઉમેરી દેવાનું. તો ગેસની ફ્લેમ સ્લો કરી પછી જ ઉમેરવાનું છે અને ઢાંકી સ્લો ફ્લેમ પર 3 થી 4 મિનિટ. તો 4 મિનિટમાં એકદમ સારી રીતે થઈ જશે. 3 મિનિટમાં પણ રેડી થઈ જશે. તો તમારે આ રીતે ચેક કરી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો બેટર બિલકુલ ચીપકતું નથી અને એકદમ જાળીદાર ઉપરથી ડ્રાય આવું તૈયાર થઈ જાય એટલે તૈયાર છે. આ રીતે પ્લેટ મૂકી અને આ રીતે ઊંધું કરી કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો પાછળની સાઈડથી આ ઢોકળા એકદમ ક્રિસ્પી અને વચ્ચેથી એકદમ સોફ્ટ એવા થશે. અને એ જ રીતે બીજા બચેલા બેટરમાંથી વઘાર કરી આ રીતે ઢોકળાનું બેટર ઉમેરી 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. એટલે આ રીતે જાળીદાર એવા ઢોકળા તૈયાર થઈ જશે. તો લગભગ 4 જેટલા બનશે. પેન તમારી કેટલી નાની મોટી છે એ પ્રમાણે બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ જાળીદાર, પોચા અને પાછળથી એવા ક્રિસ્પી. તો હું બનાવી લઈશ. તમે એકલા ચા સાથે પણ આને ખાઈ શકો છો, પણ હું ચટણી સાથે એને સર્વ કરી રહી છું. તો હવે આ ઢોકળા પર વઘાર કરવો ઓપ્શનલ છે. તો હું ઢોકળા પર છાંટવા માટે વઘાર પણ કરી રહી છું. તો 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ. તલ ન ખાતા હોય તો સ્કીપ કરવાના. થોડા આ રીતે સતળાઈ જાય એટલે 10 થી 15 મીઠા લીમડાના પાન અને 1 લીલા મરચાંના ટુકડા
ઉમેરી આ રીતે સાતળી લઈશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. વઘારને સાઈડમાં મૂકીશું. સાથે આપણે ચટણી પણ બનાવી લઈશું. એના માટે મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા ડાળખા સહિત 1 લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદું, અડધા લીંબુનો રસ, 2 થી 3 ટેબલસ્પૂન જેટલા શિંગદાણા. તો અહીંયા મારા પાસે શિંગદાણા અધકચરા વાટેલા પડ્યા છે તો એ જ હું વાપરી રહી છું. તો કાચી શીંગ જ ઉમેરવાની. અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું અને 1 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરી અને ચટણી આ રીતે વાટી લેશું. તો તમે જોઈ શકો છો ફરાળી ચટણી તૈયાર છે. બનાવેલો વઘાર આપણે આ રીતે ઢોકળા પર રેડી દઈશું. અને તમે જોઈ શકો છો ઢોકળા એકદમ જાળીદાર એવા બન્યા છે. આપણે એમાં આથો પણ નથી લાવ્યા તો પણ એકદમ ટેસ્ટી એવા, ખાવામાં બહુ સિમ્પલ એવા આવા ઢોકળા જો ઉપવાસ માટે તમે ન ટ્રાય કર્યા હોય તો ક્રિસ્પી, ટેસ્ટી એવા અને ઓછા તેલમાં બની જતો આ નવો નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો રૂ જેવા પોચા જાળીદાર તવા ઢોકળા, ફરાળી તવા ઢોકળા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.